સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR લાઈવ પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત. નમસ્કાર મિત્રો, આપના સ્વાસ્થ્યની એક ચિંતા કરતો અને આપને જો કોઈ પણ તકલીફ હોય અથવા તો કોઈ પણ પીડાથી આપ પીડાતા હોવ તો આપ જે કાર્યક્રમમાં ફોન કરીને અલગ અલગ ડોક્ટરો પાસેથી સચોટ માહિતી મેળવી શકો તેવા કાર્યક્રમ ફેમિલી ડોક્ટરમાં આપ સૌનું સ્વાગત છે. હું છું આપની સાથે ધ્વની. ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં મિત્રો જ્યારે આપણે દરરોજ જે અલગ અલગ વિષય પર ચર્ચા કરીએ છીએ ત્યારે આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છે જેના જે ફરિયાદ જે છે તે દરેક ઘરમાં સામાન્ય રીતે દરરોજ જે રાત્રે જમ્યા પછી આપણને જોવા મળતી હોય છે. હા, એટલે કે એ સમસ્યા છે ગેસની સમસ્યા, અપચો. આપણે જોઈએ તો ઘણા લોકો કહે છે કે તેમને એસિડિટીની પ્રોબ્લેમ છે. ઘણા નાના લોકો પણ કહેતા હોય છે કે તેમને એસિડિટીની પ્રોબ્લેમ છે. તો હકીકતમાં આ ગેસ અપચો શું છે, ગેસ થવાના કારણો શું છે તે પણ જાણવું ખૂબ જરૂરી છે. ગેસના લક્ષણો આપણે જોઈએ ત્યારે છાતીમાં બળતરા થવી અથવા તો પેટમાં ગુડગુડ થાય છે એવું ઘણા લોકો કહેતા હોય છે. પરંતુ તે ઉપરાંત પણ ગેસ અને અપચાના ઘણા બધા લક્ષણો હોય છે. આજે તે લક્ષણો વિશે સચોટ માહિતી મેળવીશું અને જાણીશું કે જ્યારે પણ ગેસ થાય છે ત્યારે તેની પ્રાથમિક જે આપણે માહિતી જો મેળવવી હોય તો આપણે શું કરી શકાય. આવતા એપિસોડમાં આપણે તેના ઉપચાર વિશે માહિતી મેળવીશું. આજે બુધવારના રોજ આપણી સાથે સ્ટુડિયોમાં લાઈવ ઉપસ્થિત છે વૈદ્ય રાજેશભાઈ ઠક્કર, જે આપણને આ વિષય પર માહિતી આપશે. જેઓ 25 વર્ષથી વધુ બહોળો આ ફિલ્ડમાં અનુભવ ધરાવે છે. રાજેશભાઈ, આપનું સ્વાગત છે. નમસ્કાર જી. રાજેશભાઈ, સતત કોલર્સના ફોન આવી રહ્યા છે, પરંતુ આપણે એક પ્રશ્ન સાથે આગળ વધીએ કે આ ગેસ અને અપચો જે છે આપણે તેને આયુર્વેદની ભાષામાં શું નામ આપેલું છે તે પ્રશ્ન સાથે આપણે કાર્યક્રમની શરૂ કરીએ. ચોક્કસ. આપણે દરેક જે વિષય હોય એનો આપણે અત્યારે મેડિકલ સાયન્સમાં લોકબોલીમાં શું નામ હોય અને આયુર્વેદની ભાષામાં અને આયુર્વેદના ગ્રંથોમાં કેવી રીતે ઉલ્લેખ થયેલો છે એની પણ આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. તો દર્શક મિત્રોને પણ થાય કે હજારો વર્ષ પહેલા પણ આવા રોગો હતા, એનું નામકરણ થતું હતું, એના લક્ષણો હતા, એ માહિતગાર થતા હોય છે. અને ઘણા દર્શક મિત્રો કહે છે કે અંદરથી ખૂબ સરસ માહિતી એમને પ્રાપ્ત થતી હોય છે અને આયુર્વેદ પ્રત્યેની શ્રદ્ધા પણ એમની વધતી હોય છે. તો આમાં 3 કે 4 રોગોના હું નામ લઈશ આજે. એક અગ્નિમાંદ્ય છે, બીજું છે આનાહ છે, બીજું છે એક ઉદાવર્ત છે. આવા અલગ અલગ અને આટોપ, એટલે આવા 4 નામ એવા છે કે જે આપણને પેટમાં ગેસ અને ભૂખ ઓછી થવી ને અપચો થવો ને એ બધા સાથે સંકળાયેલા છે. તો થોડુંક ડિટેલમાં જઈએ તો અગ્નિમાંદ્ય, અગ્નિ એટલે જઠરાગ્નિ લેવાનું, માંદ્યતા એટલે ઘટવું. તો એમાં જઠરાગ્નિ ઓછો થાય અને પચાવી શકવાની ક્ષમતા ઓછી હોય અને ત્યારે વધારે ખાવ તો તકલીફ જે થઈ શકે, એટલે એમાં પણ ગેસની તકલીફ થઈ શકે. આનાહ છે એટલે કબજિયાત, એક પ્રકારનું વિબંધ. એટલે કોઈ પણ વ્યક્તિને કબજિયાત હોય ને એમ થાય કે ઝાડો જવું છે પણ ખુલાસીને થતો નથી, 2 વખત 3 વખત જવું પડે, તો એ પણ ગેસ ફોર્મેશન નું કારણ બને. બીજું એક ઉદાવર્ત છે, એટલે ઉદરનો વાયુ જે છે એ ઉપર ચડી અને ઓડકાર સ્વરૂપે ઓ થઈને કેટલાક લોકોના અવાજ સાથે પણ બહાર આવતો હોય. તો એ શબ્દનો સંસ્કૃતમાં શબ્દ છે ઉદાવર્ત છે. અને બીજો એક આટોપ છે, એટલે ઘણા લોકોને એવું થાય કે ના સાહેબ ગેસ બહાર નીકળે ઉપરથી, ના નીચેથી નીકળે અને પેટમાં ભરાઈ રહે, ફૂલી જાય અને ગુડગુડાટ થાય, એટલે આટોપ થાય. જેમ વાદળોનો અવાજ આવે ને એવી રીતે પેટમાં ગુડગુડાટ થાય, એટલે એનો શબ્દ આટોપ છે. આ બધા જે છે એ પેટમાં ગેસ થવાના, અપચો થવાના લક્ષણ તરીકે આયુર્વેદમાં જોવા મળે છે. જી રાજેશભાઈ, આપણે ચર્ચામાં આગળ વધીએ તે પહેલા કોલરનો ફોન લઈ રહ્યા છીએ. હેલો. હા, જુનાગઢથી બોલું છું, પ્રફુલભાઈ. હા પ્રફુલભાઈ, જણાવો આપનો પ્રશ્ન. હવે સાહેબને મારે પૂછવાનું છે, પાચન થતું નથી અને કબજિયાત રહે એકદમ, અને ઊંઘનો પ્રોબ્લેમ રહે છે. ઉંમર કેટલી? ઉંમર 63 વર્ષ. કેટલા સમયથી આ તકલીફ છે? આમ તો 2-3 વર્ષ થઈ ગયા. અચ્છા, કઈ લો છો એના માટે અત્યારે? આ બધી આપડા દેશી ઉકાળા ને એવું બધું લઉં છું, પણ સારું. તમને ઓડકાર બહુ આવે છે એવું બને? ના, ઓડકાર નથી આવતા. તો તકલીફમાં શું? એકદમ લો. પેટમાં ગેસનો ભરાવો થાય? ગેસનો ભરાવો, ક્યારેક પેટ ફૂલી જાય અથવા પેટની અંદર એકદમ થૂક આવે. અચ્છા. અને ઊંઘ ન આવે એમ. ઓકે, ઊંઘ નથી આવતી રાત્રે. અને બ્લડ પ્રેશરની તકલીફ છે તમને? ના, બ્લડ પ્રેશર, લો બીપી ખરું ક્યારેક. બરાબર છે. ઓકે, તમારે પેટમાં ગેસની ફરિયાદ છે અને એક ઊંઘની ફરિયાદ છે. ક્યારેક પેટમાં બળતરા થાય? પેટમાં બળતરા થાય, ક્યારેક થાય.
બરાબર છે. તો હું તમને 2 ઔષધો સૂચવું છું અને ફોન કપાય છે. તમારે એક પાવડર લેવાનો છે અને એક ગોળી લેવાની છે, જેમાં પછીની ચૂસવાની દવા લેવાની છે. નિયમિત આટલું કરવાનું છે. બરાબર. જરૂર પડે તો અમારે ત્યાં કોલ કરી અને ઔષધો મંગાવી શકો છો અને અમારા ત્યાં વૈદ્યોની ટીમ સાથે વાત પણ કરી શકશો તમે. બરાબર. હા, ફોન કપાય છે, ટીવી પર સાંભળો. એમને આપણે જવાબ આપીએ છીએ. એમને આજના વિષયની સાથે જ રિલેટેડ પ્રશ્ન છે. અપચાની તકલીફ થઈ રહી છે, એટલે લાંબા ગાળે ખોરાક પચતો હોય તો અંદર કોહવાટ થાય ને એમાંથી જે વાયુ પેદા થાય એ લક્ષણ એમને આવી રહ્યું છે. એટલે એમાં અમને એક આમ પાચન વટીની 2 ગોળી લેવાની છે અને એની સાથે એક પાવડર લેવાનો છે. પાવડરમાં 2 વસ્તુનું કોમ્બિનેશન, હિંગવાષ્ટક ચૂર્ણ 100 ગ્રામ, ભાસ્કર લવણ ચૂર્ણ 100 ગ્રામ, એ મિશ્રણ કરી અને 1 ચમચી નવશેકા ગરમ પાણી સાથે ખાલી પેટે લેવાનું છે. જમ્યા પછી લસુનાદી વટી નામની એક ગોળી આવે છે અને એ 2 ગોળી ચૂસીને લેવાની. ચૂસવાની ન ફાવે તો ગળી શકાય. ને લસણનો જો ધાર્મિક બાદ હોય, કેટલાક લોકોને હોય છે જૈન અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં, તો એ ગોળી નથી લેવાની. જી ડોક્ટર, આપણી સાથે વધુ એક કોલર મિત્ર સંપર્કમાં છે. હેલો. હા બેન, મને જી નમસ્કાર. સૌપ્રથમ આપનું નામ જણાવશો અને કયા વિસ્તારમાંથી વાત કરી રહ્યા છો? હલો, સાબરકાંઠામાંથી બેન. હા, આપનું નામ ભાઈ? મનીષભાઈ. જી જણાવો આપનો પ્રશ્ન. મને સાહેબ હું સંડાસ જેવું મને બળતા બળે છે નીચે. ઉંમર મથા જેવું લાગે છે. ઉંમર કેટલી છે? ઉંમર 55 વર્ષ. 55 વર્ષ. અને કેટલા સમયથી આ તકલીફ છે? 2 વર્ષથી સાહેબ. ઓકે. અને મળ પ્રવૃત્તિ થયા પછી બળતરા વધી જાય છે? હા, પછી થાય પછી ભાઈ વાયુ નીકળે એટલે બંધ થઈ જાય સાહેબ. અચ્છા, બળતરા છે એ તમને વાયુ નીકળે તો બંધ થઈ જાય છે? હા, બંધ થઈ જાય. ઓકે. દુખાવો વધારે થાય કે બળતરા વધારે થાય? દુખાવો ની બળતરા વધારે થાય. ઓકે. અને પછી આખો દિવસ બળતરા થાય કે ના થાય? ના, પછી ના થાય, વાયુ નીકળી જાય પછી. ઓકે. અને સંડાસ ગયા પછી તમને થોડોક સમય વધારે બળતરા થાય, વધારે વારંવાર સંડાસ જવું પડે એવું બને? સંડાસ તો ટાઈમ છે જવાનું, પણ બળતરા બહુ થાય છે. સારું. એટલે તમને કદાચ અને નીચેના ભાગમાં જયારે સાફ સફાઈ કરો તો મસા ઉપસેલા હોય, વટાણાના દાણા જેવડા ભાગ, એવું લાગે છે? હા, લાગે જ નહીં થાય. બરાબર. લોહી પડ્યું છે ક્યારે? ના, લોહી નથી પડતું. સારું. તો તમારે બંને હોઈ શકે છે. મસાના પણ લક્ષણો મળી રહ્યા છે અને સાથે સાથે પરિકર્તિકા એટલે કે ફિશર જે વાડિયા પડે ને જેમ પગમાં, એવી રીતે ગુદામાર્ગમાં પણ વાડિયા પડી શકે. એટલે બંનેના મિશ્ર લક્ષણો આવી રહ્યા છે. હું તમને જવાબ આપું છું. ફોન કપાય, ટીવી પર તમે સાંભળો. હા, એમને મસા અને પેલું જે છે વાડિયા, એ બંને ગુદામાર્ગમાં એમને તકલીફ આવી રહી છે ને એના કારણે આ તકલીફ છે. 2 ઔષધો હું લેવાની એમને ભલામણ કરું છું. એક છે ચંદ્રકલા રસ અને બીજી એક છે અરસોગની વટી. બંનેમાંથી 2 ગોળી સવાર સાંજ ખાલી પેટે લેવાની છે અને 1.5-2 કલાક સુધી કશું ખાવા પીવાનું નથી. રાત્રે સૂતી વખતે ઈસબગુલ અને હરડે બંને મિશ્ર કરી અને લેવાનું છે. એકલું હરડે કે એકલું ઈસબગુલ નથી લેવાનું, બંને મિશ્રણ કરીને લેવાનું છે. અને મળ પ્રવૃત્તિ પછી લગાડવા માટે જાત્યાદી ઘૃત આ નામની એક દવા આવે છે, એ ઘી ત્યાં લગાડવાનું છે. જી, ખૂબ જ સરસ રીતે રાજેશભાઈ આપ માહિતી આપી રહ્યા છો. ત્યારે સદંતર આપે 4 પ્રકાર વિશે સામાન્ય રીતે અમને માહિતી આપી. ત્યારે સૌથી વધુ એક કોમન લક્ષણ આપણે વાત કરીએ, થોડી લક્ષણો વિશે આપણે આગળ ચર્ચા કરીએ તો પેટમાં ગુડગુડ થાય છે અથવા તો છાતીમાં સતત બળતરા થાય છે. આ એક ફરિયાદ સામાન્ય રહેતી હોય છે. તો જ્યારે પણ આવી રીતે પેટમાં આપણે જોઈએ તો ઘણા લોકો કહે છે પેટ ફૂલેલું લાગે છે, તો એ ખાલી ગેસના ભરાવાના કારણે પેટ ફૂલી શકે છે? ચોક્કસ, ગેસ ભરાવાના કારણે પેટ ફૂલી શકે છે. અને બીજું અહીંયા છે ને ધ્વનિ, એક મહત્વની વસ્તુ કે ગેસ અને એસિડિટી લોકો ટર્મ્સ ઇન જનરલ વાપરતા હોય, મને ગેસ એસિડિટીની ફરિયાદ છે, પણ બંનેને ભિન્ન કરવું જરૂરી છે. ક્યારેક બંને પણ હોઈ શકે અને ક્યારેક એકલું પણ હોઈ શકે. એસિડિટી એટલે પિત્ત છે, બળતરા છે, અમ્લ પિત્ત છે. આપણે પેલા આગળના કાર્યક્રમોમાં આપણે જોયેલું છે. હવે અહીંયા જે વાત છે ને એ કેવું છે કે ફક્ત બળતરા થતી હોય તો પિત્ત સાથે હોઈ શકે છે, પણ ખાલી ગેસમાં ભરાવો થવો, પેટ ફૂલી જવું, બરાબર, ગુડગુડાટ થવું, ઓડકાર આવવો, અવાજ સાથે ઓડકાર આવવો, તો આ બધા ફક્ત વાયુના લક્ષણો છે. તો એટલા માટે એને અલગ પાડવાનું છે અને એને એસિડિટીની સાથે નથી સરખાવવાનું. અને ઘણા લોકો એવી એસિડિટીની દવાઓ લઈ અને ચલાવે રાખતા હોય, પણ કાયમ માટે 2 મહિના 15 દિવસ કે કદાચ 2.5-3 મહિના મોટા ભાગના પેટના રોગો છે ને આયુર્વેદ દવાથી મટી જતા હોય છે. અને વર્ષો સુધી લોકો શું કામ હેરાન થતા હોય આપણને ખ્યાલ જ ના આવે. એટલે આ ખરેખર એવું છે કે આયુર્વેદ સૌથી વધારે જો અસરકારક હોય તો પેટની આ તકલીફો માટે છે. તો દર્શક મિત્રોને કહીએ છીએ કે પહેલું આયુર્વેદને પસંદ કરો અને તરત રોગનો નિકાલ કરો. જી રાજેશભાઈ, આપણી સાથે વધુ એક કોલર મિત્ર જોડાયેલા છે. હેલો.
હા સાહેબ, ખરેખર આપણી જે ભાષા સમજાવવાની બહુ સરસ ભાષા સાહેબ. ધન્યવાદ ધન્યવાદ. અને ખરેખર તમે જે આ પ્રોગ્રામ મૂકે મને આનંદ લાગ્યો. રોજ આ પ્રોગ્રામ જોઉં સાહેબ. ખૂબ ખૂબ આભાર જી, આપનો આભાર. પણ. જી, આપનું નામ જણાવશો અને આપ કયા વિસ્તારમાંથી વાત કરો છો તે પણ અમને જણાવશો. તેમનો કોલ ડિસ્કનેક્ટ થયો છે. તમારા સાથ અને સહકારથી જ આપણે સતત તમારા સુધી તમારા સ્વાસ્થ્યની માહિતી લઈને પહોંચવાનો પ્રયત્ન કરતા વર્ષો હોઈએ પછી છીએ. પણ આ કાર્યક્રમ જી. એટલો જ લોકપ્રિય થાય છે. જી, ખૂબ જ ટૂંક સમયમાં કાર્યક્રમને 1000 એપિસોડ પણ પૂરા થઈ પૂરા રહ્યા થઈ છે. તો રાજેશભાઈ, આપણે સામાન્ય રીતે આપે જે પ્રમાણે માહિતી આપી ત્યારે આપણે આગળ જો વાત કરીએ કે કારણો ગેસ થવાના કારણો વિશે વાત કરીએ તે પહેલા એક કોલર મિત્ર છે. હેલો હેલો. હાજી. જી, આપના ટીવી નો અવાજ સૌપ્રથમ બંધ કરશો. જી હા. હા, આપનું નામ જણાવશો અને કયા વિસ્તારમાંથી વાત કરી રહ્યા છો. ચંદ્રવદન પંડ્યા, વડોદરા. હા, જણાવો ભાઈ. હે જણાવો આપનો પ્રશ્ન. પણ મારો પ્રશ્ન એ છે કે બંને ઢીચણમાં પુષ્કળ દુખાશે. હમ બહુ પેન થાય છે બંને ઢીચણની અંદર. ઉંમર કેટલી? ઉંમર 82. અને કેટલા સમયથી આ તકલીફ? આ સમય તો લગભગ 1 વર્ષથી છે વધારે. ઓકે, તમારું અત્યારે થોડું 15 દિવસથી વધારે છે. ઓકે, એક્સરે ને વગેરે નિદાન થયું છે? ડોક્ટરને બતાવ્યું છે? ના કશું કરવાનું નથી. પેલી પેન કિલરની ગોળી એકાદ અડધી લઉં તો તારે સારું લાગે થોડું. હાલે એ ધરપકડ ધારો કે તમે કેસમાં ફસાયા હો ને આગોતરા જામીન લઈ લો એના જેવી વાત છે. એટલે એના કરતા કાયમી ઈલાજ શોધો એનો. બરાબર? કાં તો ઓપરેશન નો એક રસ્તો થાય, ડોક્ટર્સ તમને પેઇન કિલર આપે, બતાવો, એ બધું થશે. પણ લાંબા ગાળે તમારે એ મટવાનું નથી. મટવાની જે વાત છે ફક્ત આયુર્વેદના શાસ્ત્રની દવાઓ જે છે એ આપી શકે છે. મેં આવા અનેક 26 વર્ષની મારી ચિકિત્સા વ્યવસાયમાં લગભગ 2200 થી 2300 થી વધારે પણ એવા હશે કે જેને ઢીંચણના દુખાવા કમ્પ્લીટલી સારા થયા હોય અને દવા વગર આયુર્વેદની કે એલોપેથીની એક પણ દવા વગર સારી રીતે જીવન જીવતા હોય. હું તમને ઔષધો સૂચવું છું અને તમે ટીવી પર અવાજ સાંભળો. ફોન કપાય છે. હા, એમને સંધિવાત નામનો જે કહીએ કે ઢીંચણનો ઘસારો થાય, ઘૂંટણનો ઘસારો, એની તકલીફ છે. અને એમાં 2 પ્રકારના આપણે એમને ઔષધો સૂચવીએ છીએ. એક ધાન્વંતર કેપ્સ્યુલ, એ 2 લેવાની છે, અને એની સાથે સાથે રાસનાદી ગુગળ છે એ પણ 2 લેવાની છે. બંનેમાંથી 2 ગોળી સવાર સાંજ નવશેકા ગરમ પાણી સાથે પીવાની છે. માલિશ કરવા માટે ત્યાં ફરીથી એની એ જ વાત કે ધાન્વંતર તેલ નામનું એક ઔષધ આવે છે, માલિશ કરી અને તે શેક કરવાનો. આ ઔષધો અમારે ત્યાંથી પણ મંગાવી શકાય છે. 6 થી 10 મહિના માટે લેવાની આપણે ભલામણ કરીએ છીએ. જી રાજેશભાઈ, રાજેશભાઈ, સામાન્ય રીતે આપણે જોતા હોઈએ છીએ કે આપણે ગેસ થવાના કારણો વિશે ચર્ચા કરવા જઈ રહ્યા હતા. તો ગેસ થવાના કારણો કયા પ્રકારના હોઈ શકે છે? એક ખોરાકનું વ્યવસ્થિત પાચન ન થાય, ત્યારબાદ આપણે જોઈએ કે લોકોને ખાઈને સુઈ જવાની સીધી જ ટેવ હોય છે, તો તે પણ શું ગેસ થવાનું કારણ બની શકે? હા, જમીને તરત સુઈ જવાનું છે એ થોડું કફનું વધારે કારણ બને. પણ 3 મહત્વના કારણો છે. એક કઠોળ આપણા આહાર દ્રવ્યોમાં, બીજું આથો આવેલી વસ્તુ જે છે, અને ત્રીજો વાસી ખોરાક છે. અને અતિશય ઠંડુ એટલે ફ્રીજમાં રાખેલી વસ્તુ લાંબો સમય સુધી સેવન કરવાની આદત. આ 3-4 વસ્તુઓ સૌથી વધારે મહત્વની છે. પહેલી આપણે જો વાત કરીએ, કોઈ દર્શક મિત્ર છે? ના. તો પહેલી વાત કરીએ તો કઠોળ જે છે, સામાન્ય રીતે જે સિંબી ધાન્ય શબ્દ તરીકે છે, સિંબી વર્ગ કીધું છે આયુર્વેદના ગ્રંથોમાં. એટલે એક વનસ્પતિ, બધા અનાજ દ્રવ્યો, બધાના વિશેનું વર્ણન આયુર્વેદના ગ્રંથોમાં જોવા મળે. તો જેને આમ ફોલવાની હોય અને અંદરથી દાણો નીકળે, એટલે ગુવારફળી હોય કે પેલું હોય, બધી સિંગો થતી હોય ને એની અંદરથી જ્યાં ફળ નીકળતું હોય એ બધો કઠોળ વર્ગમાં સિંબી ધાન્યમાં આવે. તો એ જે સિંબી છે વર્ગ, એમાં એ વાતકારક હોય છે સૌથી વધારે. એમાં કેટલાક તો એવા છે કે ચણા છે, વટાણા છે, વાલ છે, ગુવારફળી છે, તો એવા એ વાયુને કરનાર હોય. ઘણા બધા જેને વાયુની તકલીફ હોય, ગેસ હોય, અને એ લોકોને આ તકલીફ થતી હોય છે. સુકવણી કરેલા કઠોળ કદાચ ઓછા નુકસાન કરે. કેટલીક વખત તાજા કઠોળ પણ વધારે જે છે બીજ એના એ નુકસાન કરતા હોય છે. પણ મહત્વની વસ્તુ તો આયુર્વેદમાં એનો ઉપાય પણ લીધો છે કે એમાં આદુ અને લસણ વધારે નાખવાનું. જયારે પણ કઠોળ હોય, દાળ હોય, તમને વાયુ કરનાર હોય અને તમને માફક ન આવે તો પિત્ત ન બગડે એટલું ધ્યાનમાં રાખવાનું. પણ આદુ અને લસણ એટલે વઘાર કરતી વખતે આદુ, લસણ, બીજું બધું કંઈક તમારે ફુદીનો કે અજમાના પાન કે એવું કંઈ નાખવું હોય તો એ પણ નાખી શકો છો. આ નાખશો તો તમને કઠોળ જે છે ને એ વાયુકારક નહીં બને, અને એટલા માટે એ કરી શકાય છે. અને બીજું છે, કોઈ દર્શક મિત્ર છે? જી, હેલો. હેલો. જી નમસ્કાર, આપનું નામ જણાવશો અને કયા વિસ્તારમાંથી વાત કરી રહ્યા છો?
હું એજલપુરમાંથી બોલું છું. હા, આપનું નામ? કેરી પટેલ. હા, જણાવો. મને પગમાં ઘૂંટણમાં બે ઘસારો જે દુખે છે. કેટલા સમય બેસી ના શકાય, ઉડી ના શકાય, એ તકલીફ છે. કમરની નહીં દુખાવે. કેટલા સમયથી હશે? 2 વર્ષથી છે. ઓકે, તમારું નિદાન થયું છે? નિદાન તો એક્સરે પકડાયો છે. તો ડોક્ટરે શું કીધું કે ઘસારો છે? હા, અચ્છા. ઓપરેશન મારે નથી કરાવવું. આ દવાથી સારું થઈ જાય. ઓકે ઓકે. અને ઉંમર કેટલી છે આપની? ઉંમર 62. ઓકે, દરરોજ તમારે પેઇન કિલર લેવી પડે કે પછી ચાલી શકે છે? ના, લેવી જ પડે છે તમારી દવાથી. હા, હવે આમાં 2 વસ્તુ છે. આયુર્વેદિક દવા આપણે નિયમિત લેવી પડે. સામાન્ય રીતે એક પરિપાટી હોય લોકોમાં એવું છે કે આપણે અત્યારે દુખાવાને શાંત કરી દઈએ, આયુર્વેદ દવામાં વાર લાગે છે, પણ એ દવા ક્યારેય દુખાવાની દવા ક્યારેય સારું નથી કરતી. તમને ઘસારાને પૂર્તિ નથી કરતી. ઘસારો જે છે એને પૂર્તિ કર્યા વગર તમે ક્યારેય સંપૂર્ણ સારા ના થઈ શકો. એટલે પેલા માનસિકતાને આપણે તૈયાર કરીએ કે મારે સારા થવું છે તો એ 4 મહિના, 6 મહિના કે 8 મહિના મારે દવા ખાવી પડશે, તો આપણે ખાવાની તૈયારી હોવી જોઈએ. કેમ કે સર્જનનું કામ છે. કોઈક વ્યક્તિ એવું કે ગર્ભાવસ્થા છે ને મને 5મા મહિનામાં બાળક આપી દો, તો એ ના થાય. એ વસ્તુ એ કુદરતનો ક્રમ છે. એવી રીતે ઘૂંટણનો અંદરની ગાદી સાંધા ઘસાયું હોય તો એને વાર લાગે. સર્જન થઈ શકે. આયુર્વેદ એવું કહે છે કે રીજનરેશન કેન પોસિબલ, તો કરવું જોઈએ. હું તમને કેટલાક ઔષધો સૂચવું છું. નિયમિત રીતે 4 થી 6 મહિના લેજો, ચોક્કસ ફાયદો થાય. જી ડોક્ટર. હા, તમારો ફોન કપાય છે ત્યાં ટીવી પર અવાજ સાંભળો. એમને આપણે 2 ઔષધો સૂચવીએ છીએ. એક છે ક્ષીરબલા કેપ્સ્યુલ છે, એ 2 લેવાની છે, અને એની સાથે યોગરાજ ગુગળ લેવાની છે. બંનેમાંથી 2 ગોળી નવશેકા ગરમ પાણી સાથે પીવાની છે, અને ઉપર મહારાષ્ટ્રની ક્વાથ એનો ભૂકો 2 ચમચી ઉકાળી ગાળી અને પીવાનો છે. માલિશ કરવા માટે ત્યાં પંચગુણ તેલ નામનું એક ઔષધ આવે છે, એ માલિશ કરી અને શેક કરવાનો છે. અને એની એક જાનુબસ્તી નામની પંચકર્મની સારવાર હોય, નજીકમાં પંચકર્મના વૈદ પાસે જઈ શકો. અમારા ત્યાં આવવું હોય, ઔષધ દ્વારા ઔષધો લેવા હોય, અમારા ત્યાંથી મંગાવવા હોય, રૂબરૂ પણ કન્સલ્ટિંગ કરાવી શકાય છે. અને અમારા ત્યાં આયુર્વેદિક વૈદ્યોની ટીમ છે, એમને પણ વાતચીત કરી અને તમે દવાઓ મંગાવી શકો છો. જી, આપણી સાથે વધુ એક કોલર મિત્ર છે. હેલો. હેલો. જી, દવાનું નામ તો અચ્છા, હા, દવાના નામ ફરીથી બોલું છું. તમે એક કામ કરો, ફોન ઉપર વિડીયો રેકોર્ડિંગ સ્ટાર્ટ કરી દો. ઘરમાં કોઈ પરિવાર હોય તો તરત બોલાવી લો એમને. બરાબર? કોઈ નથી, હું એકલી જ છું. હા, તો તમે વિડીયો રેકોર્ડિંગ સ્ટાર્ટ કરો. ફોન પેલું કાપી અને ફોનને તમે વિડીયો સ્ટાર્ટ કરી દો. એનો રેકોર્ડ કરી લો. બરાબર. ઘણા બધા દર્શક મિત્રોને થાય છે, તો એ વિડીયો રેકોર્ડિંગ સ્ટાર્ટ કરે ત્યાં સુધી કહીએ કે કોઈ પણ તમને અઘરો પ્રશ્ન છે, નોટ પેન તૈયાર રાખો. બીજો એક ઉપાય એવો છે કે તમે રેકોર્ડિંગ સ્ટાર્ટ કરી દો અને 1-2 મિનિટનું જે કંઈ તમારું પ્રશ્નને લગતું હોય તો એનો વિડીયો તમે રેકોર્ડ કરી શકો છો. આપણે એમને જવાબ આપીએ છીએ. ક્ષીરબલા નામની એક કેપ્સ્યુલ આવે છે, તો ક્ષીરબલાની 2 કેપ્સ્યુલ લેવાની છે, અને એની સાથે યોગરાજ ગુગળ એની પણ 2 ટેબ્લેટ લેવાની છે. તો બંનેમાંથી 2+2 4 ગોળીઓ ગળી જવાની છે, અને ઉપર મહારાષ્ટ્રનાદી ક્વાથ નામનો ભૂકો ઉકાળી ગાળી અને અમને પીવાનો છે. માલિશ કરવા માટે ત્યાં પંચગુણ તેલ, એ પંચગુણ તેલથી ત્યાં માલિશ કરી અને શેક કરવાનો છે. નિયમિત રીતે આટલું 4 થી 6 મહિના લેવાની ભલામણ કરીએ છીએ. જી, આપણી સાથે વધુ એક કોલર મિત્ર છે. હેલો. હેલો, હું ભરતભાઈ બોલું છું અમદાવાદથી. જી ભરતભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. જણાવો આપનો પ્રશ્ન. અરે, આપણે કબજિયાત ના રહેતો હોય એ કોઈ કબજિયાતની દવા આપો, લખી આપો તો સારું રહે. આ સિઝનમાં અત્યારે કબજિયાત થવાની સંભાવના બહુ રહે છે. એટલે ઓકે, તમને કબજિયાત વધારે રહે છે. કઈ ગેસ કે એવું કઈ ખરું? હા, એટલે એસિડિટી જેવું થઈ જાય કબજિયાત થાય. એટલે બળતરા થાય છે તમને પેટમાં? નહીં, છાતીમાં ક્યારેક ક્યારેક બળતરા થાય અને ગળામાં થોડુંક બળતરા થાય. ઓકે, ક્યારેક ક્યારેક છાતીને ગળામાં બળતરા થાય છે, અને બાકી તમને જમ્યા પછી પેટ ભારે થાય એવું બને? ના, પેટ ભારે નહીં લાગતું. બરાબર. અને મળ પ્રવૃત્તિ દરરોજ ખુલાસીને નથી થતી? હા. બરાબર, સારું. ફોન કપાય છે. હું 2 ઔષધો સૂચવું છું. એક રાત્રે કબજિયાતનું છે, અને બીજું છે સાંભળો, ટેબ્લેટ લખી આપજો આયુર્વેદિક, એટલે અમારે કાયમ. હા, લખી લો. તમે નોટ પેન તૈયાર રાખો. જી જી રાજેશ. એમને આપણે ઔષધો સૂચવીએ છીએ. 2 તકલીફ છે, કબજિયાતની છે અને થોડું બળતરા થઈ રહી છે. તો એમાં 2 વસ્તુ એમને લેવાની છે. બંને છે એ પાવડર લેવાના છે.
એક અવિપત્તિકર ચૂર્ણ નામનું ઔષધ આવે છે. તો એ સવાર સાંજ ખાલી પેટે 1.5 થી 1 ચમચી જેટલું લેવાનું છે. સાદા પાણી સાથે મિશ્ર કરીને સીધી ફાંકી ફાવે તો સીધી મોઢામાં ફાંકી કરી અને પાણી ઉપર પીવાનું છે. રાત્રે સૂતી વખતે શિવાક્ષાર પાચન ચૂર્ણ આ નામનું એક ઔષધ આવે છે. એ એમને 1 ચમચી નવશેકા ગરમ પાણી સાથે લેવાનું છે એટલે નિયમિત રીતે એમનું પેટ સાફ થતું થઈ જશે. જી આપણી સાથે વધુ એક કોલર મિત્ર જોડાયેલા છે. હેલો. હા જી નમસ્કાર. આપના ટીવી નો અવાજ બંધ કરશો અને આપનું નામ જણાવશો. હા રમેશભાઈ, ટીવી નો અવાજ બંધ કરશો અને આપનો પ્રશ્ન રજૂ કરો. એટલે શું થાય પેટમાં તમને? ગેસ વધારે થાય છે. એના લીધે છે અહીંયા જે થાય છે. સારું, તમને ઓડકાર આવે છે કે પેટમાં ભરાવો થાય છે? બરાબર થાય છે. ભરાવો થાય ને ખાધા પછી વધે કે ઘટે એવું કઈ ખરું? ના એવું કઈ. આખો દિવસ રહે છે? હા બરાબર. અને શું થાય છે? કમરના ભાગે કઈ તકલીફ થાય છે? સ્નાયુના દુખાવા એવું થાય છે કમરમાં. બરાબર છે. ક્યારે પેટમાં કે ગળામાં બળતરા ખરી? ના એવું કઈ થતું નથી. સારું. ઉંમર કેટલી? 55 વર્ષ. સારું. અહીંથી ફોન કપાય છે, ટીવી ઉપર તમે અવાજ સાંભળો. ઓકે. જી એમને આની પેટમાં ગેસના ભરાવાની ફરિયાદ છે. આપણે એમને જવાબ આપીએ છીએ. એમને એક પાવડરનું કોમ્બિનેશન તૈયાર કરવાનું છે. એમાં છે એક ભાસ્કર લવણ ચૂર્ણ છે, એ 100 ગ્રામ લેવાનું છે. શિવાક્ષાર પાચન ચૂર્ણ છે, એ પણ 100 ગ્રામ લેવાનું છે. અને એમાં શંખ ભસ્મ નામનું એક ઔષધ આવે છે, 20 ગ્રામ નાખવાનું છે. આ મિશ્રણ જે તૈયાર થયું છે એમાંથી 1 ચમચી પાવડર ખાલી પેટે સવારે અને સાંજે નવશેકા ગરમ પાણી સાથે લેવાનું છે. અને જમ્યા પછી ચિત્રકાદી વટી નામની એક ઔષધ આવે છે, 2 ગોળી એમને જમીને તરત ચૂસવાની છે. આ ઔષધો અમારા ત્યાંથી મંગાવી શકાય. નીચે સ્ક્રોલ ઉપર વારંવાર 1 મિનિટે રિપીટ થાય છે. 722 થી શરૂ થતો હોય એવો નિસર્ગ આયુર્વેદનો અમારો નંબર છે હોસ્પિટલનો. એ અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં સ્થિત હોસ્પિટલ છે. ત્યાં પણ તમે અહીંયા ઔષધ મંગાવી અને ફોન કરીને કુરિયર દ્વારા ઔષધ મંગાવી શકાશે. જી આપણી સાથે વધુ એક કોલર મિત્ર જોડાયેલા છે. હેલો. હા જી હા ડોક્ટર સાહેબ. હા જી નમસ્કાર. આપનું નામ જણાવશો. હા મારું નામ મંજુબેન છે અને હું જુનાગઢ રહું છું. જુનાગઢથી બોલું છું. હા જી મંજુબા જણાવો. મને ગેસ બહુ થઈ છે અને છાતીમાં બહુ બળતરા થાય છે છાતીમાં બળતરા અને થાય છે? જમવાનું પચતું નથી, ભૂખ લાગતી નથી. અચ્છા, જમવાનું પચતું નથી, ભૂખ લાગતી નથી. હા ભૂખ જરાય લાગતી નથી. ઉંમર કેટલી છે અને વજન કેટલું છે? મારી ઉંમર 62 વર્ષની. અચ્છા, અને વજન? વજન છે મારું 56 કિલો છે. બરાબર છે. ઓકે. અને કેટલા સમયથી તમને આ બધી તકલીફ છે? મને લગભગ 2-3 વર્ષ થયા છે. સારું. અને ક્યારે ઉપકા ઉલટી થાય કે છાતીમાં વધારે હા ત્રાસ થાય? ક્યારેક થાય છે. હા. ઓકે. એટલે મહિનામાં કેટલી એકાદ વખત ઉલટી થાય ખરી? ના ઉલટી નથી થતી, ખાલી ઉપકા થાય. અચ્છા, ઉપકા થાય છે, ઉલટી થતી નથી. હા અને છાતીમાં બહુ બળે છે. સારું. તમને ખાટા ઓડકાર આવે એવું બને છે? ના ના એવું નથી. સારું સારું. હું તમને 2 ઔષધો સૂચવું છું, 2 થી 3 પ્રકારના. તમે નોટપેન તૈયાર રાખો અથવા વિડીયો રેકોર્ડિંગ કરી લો, એટલે તમે એ દવાના નામ તમારે સરળતાથી તમે વારંવાર જોવું હોય તો જોઈ શકો છો. ફોન કપાય છે, ટીવી ઉપર સાંભળો. જી રાજેશભાઈ. હા, એમને આપણે ફરીથી ઔષધો સૂચવીએ છીએ. એક છે સુત શેખર રસ નામની ગોળી આવે છે. 2 ગોળી ગળવાની છે ને ઉપર એક પાવડરનું કોમ્બિનેશન જે હું જણાવું છું, 1 ચમચી પાવડર લેવાનો છે. સવાર સાંજ ખાલી પેટે લેવાનું છે. પાવડરના કોમ્બિનેશનમાં છે શતપત્ર્યાદી ચૂર્ણ છે, એ 100 ગ્રામ લેવાનું છે. અને એની સાથે એક છે અવિપત્તિકર ચૂર્ણ, બંને 100 ગ્રામ લેવાના છે. અને અંદર 20 ગ્રામ કપરદિકા ભસ્મ નાખવાની છે. આટલું મિશ્રણ તૈયાર કરી 1 ચમચી સવાર સાંજ લેવાની, એટલે એમની બળતરા અને આ બધી તકલીફો ઓછી થતી જશે. અને હંમેશા ભૂખ કરતા થોડું ઓછું જમવાનું. જમ્યા પછી મહાશંખવટીની 2 ગોળી ચૂસવાની છે. જી રાજેશભાઈ, સતત કોલર્સના ફોન આવી રહ્યા છે, પરંતુ એક પ્રશ્ન જે પૂછવો ખૂબ જરૂરી બને છે. જ્યારે પણ ગેસ થયો હોય છે ત્યારે પેટમાં છાતીમાં બળતરા થવી, તો
તો તેને આપણે ઘણા લોકો કહેતા હોય છે કે છાતીમાં સતત દુખાવો થાય છે, છાતીમાં સતત દુખાવો થાય છે. તો ગેસના કારણે જે છાતીમાં બળતરા થાય છે અને હળવો દુખાવો થાય છે, અને જે છાતીનો હકીકતનો દુખાવો હોય છે તે વિશે પણ દર્શક મિત્રોને માહિતી ચોક્કસ આપશો. આ પ્રશ્ન બહુ થતો હોય, મોટે ભાગે 50 વર્ષની મોટી ઉંમર હોય ને, 40, 50, 60 વર્ષ પછી તો બધાને એવું હોય કે છાતીમાં દુખે એટલે હૃદયરોગની શંકા જાય. અને એ ગેસ વધારે તકલીફ હોય ને ઉપેક્ષા કરી હોય એટલે કાં તો છાતીમાં ઉપર ચડે, વાયુ ઉપર ચડે, અવળો ચડે, એટલે પછી એવું થાય કે હૃદયમાં ભીંસ કરે, સૂળ ભોંકાતું હોય એવી પીડા થાય અને બેચેન થઈ જવાય. તો એને કારણે એને એવું થાય કે આ ખરેખર હૃદયરોગ હશે કે ખરેખર ગેસ છે. પછી જયારે તપાસ કરાવવાનું બધું થાય ત્યારે કેટલીક વખત એવું થાય કે ખરેખર હૃદયરોગ હોય અને કેટલીક વખત એવું થાય કે ફક્ત ગેસને કારણે છે એવું જજમેન્ટ આવે. તો આમાં મહત્વની વસ્તુ દર્શક મિત્રોને સુપરફિશિયલી થોડો ઉપર છેલ્લો અંદાજ આવે. હૃદય રોગ હોય ત્યારે એક તો 50-60 વર્ષ પછી મોટે ભાગે જોવા મળે, બ્લોકેજ હોય, વધારે તકલીફ હોય ત્યારે. શ્રમ કરો ત્યારે તમને છાતીનો દુખાવો વધે, ખાવા પીવાની સાથે બહુ રિલેટેડ ના હોય, બરાબર છે, પણ છતાંય ઓવર ઇટિંગ કરો ત્યારે એ દુખાવો વધતો હોય. હૃદય રોગ હોય તો બીજું કે મોટે ભાગે છાતીના ભાગેથી થઈ અને ડાબા ખભા તરફ થઈ અને બાવડા બાજુ અને કોણી તરફ થઈને આમ ઉપરથી નીચે તરફ, છાતીથી ખભા તરફ થઈ અને નીચે ઉતરતો હોય એવી એક ટિપિકલ લક્ષણ જોવા મળે. સામાન્ય ગેસમાં આવું લક્ષણ જોવા ના મળે. એમાં ઓડકાર આવે, માથું ભારે થાય, ચક્કર આવે, આવું બધું થતું હોય એ રીતે. તો મોટે ભાગે હૃદય રોગની શંકા હોય ને તો ડાબી તરફ ખભા તરફ દુખાવો જતો હોય ને એ શંકા મહત્વની હોય છે. એટલે એક લક્ષણ છે પ્રાથમિક કે હૃદય રોગને લગતું હોય તો તરત તપાસ કરાવી શકાય. જી, આપણી સાથે એક કોલર મિત્ર જોડાયેલા છે. હાલ તેમનો કોલ ડિસ્કનેક્ટ થયો છે. તો સતત જ્યારે પણ આપણે જોતા હોઈએ છીએ રાજેશભાઈ કે અપચો, ઘણા લોકો કહેતા હોય છે કે તેમને તે લોકો ખોરાક લે છે પરંતુ તેમનું જે પાચન શક્તિ જે છે તે ખોરાક નથી પચાવી શકતું. તો કયા કયા એવા પ્રકારના જે ખોરાક છે જે પાચન શક્તિ માટે ખૂબ કઠિન બને છે? પ્રશ્ન પર આગળ વધીએ તેના એક આપણે કોલર મિત્ર લઈએ. હેલો જી, નમસ્કાર, આપનું નામ જણાવશો? ચંદ્રવદન પંડ્યા, વડોદરા. હાજી, જણાવો. મેં હવે પ્રશ્ન કર્યો હતો ઢીચણનો, પણ મને દવાઓ એમને કહી ને એ મને ખબર નહીં પડી. જી બિલકુલ ચંદ્રવદનભાઈ, આપ છે ને રાત્રે 8:30 કલાકે આ કાર્યક્રમનું પુનઃ પ્રસારણ પણ આવતું હોય છે. તો તે ઉપરાંત યુટ્યુબ છે, ફેસબુક છે, તેવા પર આપણે પણ આ કાર્યક્રમ મુકાતો હોય છે. તો ત્યાં જઈને આપ ફરીથી દવાઓ જે છે તેની માહિતી મેળવી શકો છો. અને બીજું મને તકલીફ બીજી છે પાછી. હા, બીજો પ્રશ્ન જણાવો. બીજો પ્રશ્ન એ છે કે મને જરા પણ થોડો પણ શ્રમ કરું, ઉભો થવું, કઈ કરું તો મને એકદમ હાફ ચડે છે. અને પગે જે પગના પોચા ઉપર થોડા સોજા આવી જાય છે. ઉંમર કેટલી જણાવી હતી આપને? 82 વર્ષ. 82 વર્ષ છે. અને તમે સોજા આવે છે, પેશાબ ઓછો થતો હોય એવું લાગે અથવા વધારે? ના, પેશાબ ની કે ઝાડાની કોઈ તકલીફ નથી. બરાબર છે. એ તો બરાબર રેગ્યુલર છે બધું. તમે ઈસીજી કે એવું કઈ કરાવ્યું છે? 2D ઇકો કે એવું કઈ? એ કરાવ્યું હતું. એમાં એમણે એમ કીધું કે 55% હાર્ટ ચાલે છે. ઓકે, 55% હૃદયનું પમ્પિંગ છે એવું કીધું છે. હા, તો 82 વર્ષે તો ઈશ્વર કૃપા કહેવાય, બહુ સારું કહેવાય કે 55% હૃદયનું પમ્પિંગ હોય એટલે ઘણું સારું કહેવાય. એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. થોડુંક તમને કદાચ બ્લોકેજ હોય તો એને કારણે જે છે એ થોડી અસર આવતી હોય તો હું એનો પણ ઉપાય તમને સૂચવું છું. અને તમને ખાંસી, શરદી કે એવું કઈ ખરું? ના. બરાબર છે. તો તંદુરસ્તી સારી છે. ઢીચણમાં પણ તમે એવું કીધું હતું કે એકાદ થોડા સમયથી તકલીફ થઈ છે. તો આ ખરેખર સારી તંદુરસ્તી છે અને ઈશ્વર કૃપા સમજવાની. હું ફરીથી તમને ઔષધ સૂચવું છું. તમે વિડીયો ઉપર રેકોર્ડિંગ કરી લો. ફોન કપાય છે એટલે રેકોર્ડ કરો, અથવા 8:30 વાગે 8:30 વાગે આ જ કાર્યક્રમ ફરીથી રિપીટ થાય છે તો તમે ફરીથી સાંભળી શકશો. જી રાજેશભાઈ. આમાં અમને આપણે જવાબ સૂચવીએ છીએ. એમને મુખ્ય એ છે કે હૃદયની થોડીક નબળાઈ કદાચ હોય એવું બની શકે, થોડું માઇનોર બ્લોકેજ હોય, અંદર મીડિયમ બ્લોકેજ હોય એવું બની શકે છે. તો જે ઔષધો સૂચવ્યા છે એ એમને આપણે કીધું હતું ધાન્વંતર કેપ્સ્યુલની 2 કેપ્સ્યુલ લેવાની છે અને રાસનાદી ગુગળ છે એની 2 ગોળી લેવાની ઢીચણ માટે. એની અંદર એક હૃદયાર્ણવ રસ નામનું એક ગોળી આવે છે. તો હૃદયાર્ણવ રસની પણ 2 ગોળી લેવાની છે. અને જયારે શ્રમ વધારે કરવાનો હોય અને જો આર્થિક અનુકૂળતા હોય તો હંમેશ માટે પણ લઈ શકાય, અથવા એક ગોળી આવે છે 50 થી 60-70 રૂપિયા સુધીની હોઈ શકે છે, જવાહર મોહરા રસ નામની એક ગોળી આવે છે.
તો એ લેવાથી એમને હાફ ચડવાનો ઓછો થશે, હૃદયની કાર્યક્ષમતા સારી રહેશે. નિયમિત દરરોજ લેવી હોય તો પણ સવારે એક જ વખત એ લઈ શકાય છે. આર્થિક અનુકૂળતા થોડીક મોંઘી હોય છે અને કદાચ અનુકૂળતા ના હોય તો જ્યારે પણ શ્રમ કરવાનો હોય ને ત્યારે એ ગોળી ખાસ લેવાનું. તો આટલી આપણે એમને ભલામણ કરીએ છીએ. જી રાજેશભાઈ, સતત હજુ પણ કોલર મિત્રો આપણી સાથે જોડાવાનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, તેથી આપણી કાર્યક્રમને અહીંયા જ વિરામ આપવો પડશે. આજે આપ અમારી સાથે જોડાયા અને ગેસ અને અપચાને લગતી તમામ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને આપણે દર્શક મિત્રોને કહીએ કે હજી આ વિષય જે છે એની ચિકિત્સા કેવી રીતે કરાય, થોડા લક્ષણો વિશે આપણે આવતા એપિસોડમાં જોઈશું. જય ધન્વંતરી, જય આયુર્વેદ. જી તો દર્શક મિત્રો, આજના એપિસોડમાં ફક્ત આટલું. આવતા બુધવારે ફરીથી આપણે ગેસ અને અપચાની જે સમસ્યા છે તેના ઉપચાર વિશે, તેમાં પંચકર્મ કઈ રીતે ઉપયોગી છે તેની માહિતી મેળવીશું. ત્યાં સુધી જોતા રહો VR લાઈવ. આજના કાર્યક્રમમાં મને અને વૈદ્ય રાજેશ ઠક્કરને રજા આપશો. નમસ્કાર. શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR લાઈવ પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.